गुजरात में 3 दिवस हळवाથી मध्यम वरसादની आगाही हवामान विभागे आपी छे। आजे सौराष्ट्र ने दक्षिण गुजरात में वरसादની आगाही छे। दाहोद पंचमहाल पाटण में पण हळवा वरसादની आगाही कराई छे। बनासकांठा नर्मदा तापी डांग अने वलसाड में पड़ी शके छे वरसाद। भरूच अने छोटाउदेपुर में पण हळवाથી मध्यम वरसादની आगाही कराई छे। तो खेड़ा अमदावाद अने गांधीनगर में पण हळवा वरसादની आगाही करवामां आवी छे। हवामान विभाग की आगाही उपरांत आगाहीकार अंबालाल पटेले पण वरसादની आगाही करी छे। अंबालाल पटेले करेली आगाहीनी वात करिए तो गुजरातना केटलाक विस्तारों में 9 થી 11 જૂને वरसाद पड़शे। 11 અને 12 જૂને પણ ગાજવીજ સાથે વરસાદ થશે તો 15 અને 19 જૂને પણ કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે। अमदावाद वडोदरा सूरत और राजकोट में वरसाद पड़े। उत्तर गुजरात के केटलाक जिल्ला में पड़े वरसाद। गुजरात में 29 જૂન थी चौमासु सक्रिय थवानी आगाही अंबालाल पटेले करी छे। अन्य समाचारों तरफ आगळ वधी, अमदावाद में आवतीकालथी एमटीएस और बीआरटीएस बस सेवा शुरू थशे। आ मोटा समाचार आवी रह्या छे सामे। सरकारनी एसओपी प्रमाणे एएमटीएस और बीआरटीएस सेवा शुरू थशे। 50% कैपेसिटी साथ एमटीएस और बीआरटीएस सेवा शुरू करवामां आवशे। बधा टर्मिनल पर गनथी टेम्परेचर चकासणी कराशे। तमाम मुसाफरोए फरजियात मास्क पहेरवानुं रहेशे। मार्च महीनाथी एमटीएस और बीआरटीएस की सेवा बंद हती, जेने आवतीकालथी शुरू करवामां आवशे। 50% कैपेसिटी साथ एएमटीएस और बीआरटीएस बस सेवा फरी एक बार शुरू थशे। એની સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવે છે। એએમટીએસ નો સ્ટાફ અને બીઆરટીએ નો સ્ટાફ, વિજિલન્સ ડિપાર્ટમેન્ટ ના માણસો અને બધા ગોઠવી અને અંદર સ્ટીકર મારવામાં આવે છે। એક જગ્યા છોડીને 50% પ્રમાણે એનું આપણે એનું પાલન કરવાનો પૂરો પ્રયત્ન કરાઈશું। બધા ટર્મિનલ્સ ઉપર ગન મશીનથી સ્ટાફનું ચેકિંગ કરવામાં આવશે। પછી માસ્ક બધાને ફરજિયાત પહેરવાનું રહેશે। સેનેટાઇઝ કરવામાં આવશે, સ્ટેશનો કરવામાં આવશે, બસો કરવામાં આવશે। બધી વ્યવસ્થા શિફ્ટ બદલાશે તો એ પ્રમાણે પણ બધી વ્યવસ્થા જોવામાં આવશે। सीएम विजय रूपाणी हस्ते आज ऑक्सीजन प्लांट ई प्लांट लोकार्पण करवामां आवशे। मुख्यमंत्री विजय रूपाणी वड़ताल स्वामीनारायण हॉस्पिटल प्लांट ई लोकार्पण करशे। आज सवारे 11 वागे सीएम रूपाणी हस्ते ई लोकार्पण कार्यक्रम राखवामां आव्यो छे। ऑक्सीजन प्लांट गांधीनगर थी कराशे ई लोकार्पण। आपने जणावी दईए जे प्रकारे कोरोनानी बीजी लहर में ऑक्सिजन की खपत अने ते बाद एक बाद एक संस्था आगळ आवी रही छे, त्यारे वड़ताल स्वामीनारायण मंदिर द्वारा पण एक खास ऑक्सिजन प्लांट उभू करवामां आव्यो छे, जेनुं ई लोकार्पण आजे मुख्यमंत्रीना हस्ते कराशे। अने हवे वात करीए त्रीजी लहर में बाळकोने केटलो खतरो। कोरोना की तीजी लहर में सौथी वधु घातक असर बाळकों पर थशे। बाळकोने शर्दी ताव जेवी समस्या जोवा मळे तो तुरंत ज टेस्ट करावो योग्य रहेशे। बाळकों में कोरोना बाद अनेक बीमारीओ पण जोवा मळी रहेशे। बाळकोने घरनी बहार रमवा मोकलवानी भूल पण न करवी जोईए। बहारना लोको घरे न आवे तेनुं पण खास ध्यान राखवुं। बाळकोने सतत हाथ धोवडावानुं शीखवाडवानुं योग्य रहेशे। बाळकोने सोशियल डिस्टन्स राखवानुं पण शीखवाडवुं पड़शे। 2 વર્ષથી મોટા બાળકોને માસ્ક પહેરતા પણ શીખવું જરૂરી છે। WHO પ્રમાણે જો બાળક 2 વર્ષની ઉપરનું હોય તો આપણને માસ્ક પહેરવાનું શીખવાડવું જોઈએ। માસ્ક સીલબંધ હોવો જોઈએ, સ્વચ્છ હોવો જોઈએ, નાક અને મોંને બરાબર ટાઈટ સીલ એવી રીતે કરવું જોઈએ। અને બીજી વસ્તુ કે જ્યારે બાળકને શરદી ખાંસી કે તાવ થાય અથવા તો બાળક ઢીલું લાગે અથવા તો બાળકનું ખાવા પીવાનું ઓછું થઈ જાય તો તાત્કાલિક બાળકનો ટેસ્ટ કરાવવો જોઈએ, જેથી ખબર પડે કે બાળક સંક્રમિત છે કે નહીં। અને આવા બાળકને એડલ્ટ વગર જે પુખ્ત વર્ણના બાળકો જે લોકોને ડાયાબિટીસ છે એને જુદા કરવા જોઈએ, જેથી કે આ સંક્રમણ બીજા એડલ્ટ વ્યક્તિની જે વધારે સિરિયસ થવાનું છે એનાથી દૂર રહે। ત્રીજું, બાળકને ગરમીની બહાર લટાર મારવા જવાનું કે રમવા દેવા જવાનું એ બહુ જ વહેલું છે, એ આપણે જવા દેવાનું નથી। ચોથું, ઘરમાં એવી રીતે બહારના કોઈ વ્યક્તિને કે બાર બાર ઘરમાં રમવા આવવા દેવાનું નથી એટલે। અને પાંચમું, હાથ ધોવાના, એના જેવું સ્વચ્છ હાથ જેવું તો કશું છે જ નહીં દુનિયામાં, એનાથી અસંખ્ય રોગોને આપણે અટકાવી શકું, કોરોના ભૂલી અસંખ્ય રોગો અટકાવી શકું એટલે સેનિટાઇઝ, એટલે માસ્ક, સેનિટાઇઝેશન, ફિઝિકલ ડિસ્ટન્સિંગ
અને ઘરમાં જે અવર જવર જે જરૂર વગરની છે એ આપણે અટકાવવાની છે. અને ત્યાં સુધીમાં જે બાળકો 18 વર્ષના છે બધા રસી લીધેલી હશે, એટલે રસીને કારણે જે રસીનું કવરેજ જો વધ્યું હશે તો જે નાના બાળકો જે લોકોને રસી ઉપલબ્ધ નથી એ લોકોને એક હર્ડ ઇફેક્ટ મળશે, એટલે કે જે લોકોને રસી નથી મળી એને પણ આ કોરોના વાયરસથી પ્રોટેક્શન મળશે. જો કોરોના વાયરસના વેરિયન્ટે પોતાનું સ્વરૂપ બદલ્યું તો 3% બાળકોની સ્થિતિ ગંભીર બની જશે, તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડશે. આ નિવેદન આપ્યું છે નીતિ આયોગે. જી હા, નીતિ આયોગે ચેતવણી આપી છે કે બીજી લહેરમાં જો બાળકો પર વધારે અસર થઈ નથી પરંતુ વાયરસના વ્યવહારમાં જો પરિવર્તન આવશે તો બાળકો પર તેની વધારે અસર થઈ શકે છે, ત્યારે ત્રીજી લહેરમાં બાળકોને કોરોનાથી બચાવવા માટે ગુજરાત સહિત દેશભરમાં કેવી તૈયારીઓ ચાલી રહી છે જોઈએ આ રિપોર્ટમાં. મહારાષ્ટ્રના અહમદનગરમાં 9000થી વધારે બાળકો બીમાર. રાજસ્થાનમાં 300થી વધારે બાળકો બીમાર. હરિયાણામાં 335 બાળકો કોરોનાથી સંક્રમિત. ગુજરાતમાં પણ બાળકો કોરોનાથી થઈ રહ્યા છે સંક્રમિત. આંકડા તો માત્ર 4 રાજ્યના છે પરંતુ દેશના લગભગ તમામ રાજ્યોમાં કોરોનાથી બાળકો બીમાર થઈ રહ્યા છે. તો શું માની લઈએ કે કોરોનાની ત્રીજી લહેર શરૂ થઈ ગઈ છે? કેમ કે કોરોનાની ત્રીજી લહેરમાં બાળકો પર અસર થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ કોરોનાની ત્રીજી લહેર હજી ચાલુ થઈ નથી, કેમ કે દેશમાં કોરોનાના કેસમાં રોજે રોજ ઘટાડો થઈ રહ્યો છે. પરંતુ નીતિ આયોગે કરેલી ટિપ્પણીએ ચોક્કસ ચિંતામાં વધારો કરી દીધો છે. પીડિયાટ્રિક પોપ્યુલેશન મેં યે સિચ્યુએશન બદલ સકતી હૈ, વાયરસ અપના બિહેવિયર બદલ લે યા ઓર એપિડેમિયોલોજિકલ ડાયનામિક્સ મેં કોઈ ચેન્જ આયે તો હો સકતા હૈ કે બચ્ચો મેં કોવિડ કા પ્રકોપ બઢ જાય, બઢ સકતા હૈ. કોરોનાની બીજી લહેરથી દેશમાં હાહાકાર મચ્યો છે અને તેની વચ્ચે ત્રીજી લહેરની વાતે બધાને ડરાવી દીધા છે. ફેઝ 3 ઇઝ ઇનેવિટેબલ ગિવન ધ હાઈ લેવલ્સ ઓફ સર્ક્યુલેટિંગ વાયરસ, બટ ઇટ્સ નોટ ક્લિયર ઓન વોટ ટાઈમ સ્કેલ ધીસ ફેઝ 3 વિલ અકર. હોપફુલી ઇન્ક્રીમેન્ટલી, બટ વી શુડ પ્રિપેર ફોર ન્યૂ વેવ્સ. Previous infections and vaccines will cause adaptive pressure on the virus for new kinds of changes which try to escape it. And therefore we should be prepared by scientifically to take care of that. સાંભળ્યું ને, મુખ્ય વૈજ્ઞાનિક સલાહકારે તંત્રની તમામ તૈયારીઓ કરવા માટે સૂચનાઓ આપી દીધી છે, ત્યારે ઝી 24 કલાકની ટીમે એ જાણવાનો પ્રયાસ કર્યો કે ગુજરાતના કયા શહેરોમાં કોરોનાની સંભવિત ત્રીજી લહેરમાં બાળકોની સારવાર માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. કોરોનાની બીજી લહેરમાં મોટી સંખ્યામાં નાના બાળકો કોરોના સંક્રમિત થયા હતા, જે જોતા વડોદરા શહેરના વહીવટીતંત્ર દ્વારા અને આરોગ્ય વિભાગ દ્વારા SSG હોસ્પિટલમાં ત્રીજા વેવને લઈને ખાસ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો તજજ્ઞો દ્વારા થર્ડ વેવમાં મોટી સંખ્યામાં બાળકો સંક્રમિત થઈ શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે સયાજી હોસ્પિટલ ખાતે 100 બેડની અલગથી વોર્ડની અલાયદી વ્યવસ્થા આવા બાળકો માટે ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને તમે જોઈ રહ્યા છો કે બાળકોને અહીંયા સારવાર આપવામાં આવશે. જ્યારે થર્ડ વેવની શરૂઆત થશે, બાળકો સંક્રમિત થશે ત્યારે ખાસ કરીને બાળકો જ્યારે હોસ્પિટલમાં સારવાર લેતા હોય ત્યારે તેમની અંદર એક પ્રકારનો ભયનો માહોલ ઊભો થતો હોય છે, તેઓ ડરતા હોય છે. બાળકોમાં આ ડર દૂર કરવા માટે આ ખાસ વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે બાળકોને સારું વાતાવરણ મળી રહે
તે હેતુથી સયાજી હોસ્પિટલના તંત્ર દ્વારા અહીંયા એક ખાસ અલાયદો રૂમ તૈયાર કરવામાં આવ્યો છે અને રૂમમાં કલરફુલ ચિત્રો સહિત ટીવીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે। વડોદરાની એસએસજી હોસ્પિટલમાં તો 100 બેડની વ્યવસ્થાવાળો અલગ વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં બાળકોને ઘર જેવું હૂંફવાળું વાતાવરણ મળી રહે તે પ્રકારનો વોર્ડ ડિઝાઇન કરવામાં આવ્યો છે। આપણે બધાએ જોયું કે પહેલા સંક્રમણ દરમિયાન બાળકો બહુ જ ઓછા સંક્રમિત થયા હતા, બીજા વેવમાં બાળકોમાં પ્રમાણ વધતું જોવા મળ્યું અને જેને કારણે જ અમારે બાળકો માટેનો એક અલાયદો વોર્ડ કરવાની જરૂરત પડી। પણ સારા સમાચાર એ છે કે છેલ્લા 10 દિવસથી વોર્ડ બિલકુલ અમે ખાલી કરી શક્યા અને નવા કોઈ બાળકો સંક્રમિત થઈને દાખલ કરવાની જરૂર પડે એવા નથી આવી રહ્યા અને ઓપીડીમાં પણ સંક્રમિત બાળકોની સંખ્યા ઘણી જ ઓછી થઈ ગઈ છે। ગુજરાતના અન્ય શહેરોમાં બાળકો માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે તેની વાત કરીએ તો અમદાવાદમાં જૂની સિવિલ હોસ્પિટલમાં 40-40 બેડના બે વોર્ડ બાળકો માટેના છે। આ સિવાય એઆઈસીયુ અને પીઆઈસીયુના 60 બેડ સજ્જ કરાયા છે। હોસ્પિટલ પાસે 60 વેન્ટિલેટર છે અને બીજા 50 વેન્ટિલેટર મંગાવવામાં આવ્યા છે। તો રાજકોટમાં સિવિલમાં બાળકો માટે 15 બેડ અને આઈસીયુ બેડ 5 છે, જેને વધારીને 200 કરવામાં આવશે। આ સિવાય ઓક્સિજન માટે 3 મોટા પ્લાન્ટ સિવિલમાં તૈયાર કરવામાં આવ્યા છે। સુરતમાં સિવિલ હોસ્પિટલના સ્ટેમસેલ બિલ્ડિંગમાં 100 બેડની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં 5 પીડિયાટ્રિશિયનની વિશેષ ટાસ્કફોર્સ ટીમ તૈયાર કરાઈ છે। અહીંયા બાળકો માટે જરૂરી આઈસીયુ, વેન્ટિલેટર, વોર્ડ અને બેડ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે। વી આર રીએશ્યોર યુ કે પીડિયાટ્રિક પોપ્યુલેશન કો કોવિડ કે લિયે જો જરૂરત હૈ વો ઉસકા બંદોબસ્ત હોગા ઓર ઉસ બંદોબસ્ત મે કોઈ કમી નહીં હોગી ઓર જૈસે મેને કહા ઉસકો નઈ સાયન્સ નયે એક્સપીરિયન્સ નયે નોલેજ કો ભી ભરપૂર કરતે હુએ ઉસ તરફ હમ બઢેંગે। લગતા હૈ કે 2-3% ऐसे बच्चे जिनको की कोविड का चांस बीमारी का हो आए अस्पताल की जरूरत पड़ सकती है 2-3%, लेकिन हमारी तैयारी जो है उसके दुगनी ढाई गुना कुछ होगी। तंत्र द्वारा तमाम तैयारियों करी लेवामां आवी छे, परंतु माता पिता अने घरना लोकोनी जवाबदारी पण एटली ज छे। एटले जो तमारा बाळक ने डायरिया, उल्टी, पेटमां दुखावानी फरियाद होय तो तरत ज सावधान थई जाय। આ સિવાય ભારે તાવ, શ્વાસ લેવામાં મુશ્કેલી, હળવી ઉધરસ, નાકમાંથી સતત પાણી વહેવું પણ તેના લક્ષણ છે। પરંતુ જ્યારે બાળક ઝડપથી થાકી જાય, ભૂખ પણ ઓછી થઈ જાય તો તેને બિલકુલ નજરઅંદાજ ન કરશો। રાહતની વાત તો એ છે કે હાલમાં કોરોનાના કેસમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે અને કોરોના સંક્રમિત બાળકો પણ ઝડપથી સાજા થઈ રહ્યા છે। ત્રીજી લહેરમાં ખતરો તો છે, પરંતુ માતા પિતા સજાગ બનીને બાળકોનું ધ્યાન રાખે તો આ ત્રીજી લહેરનો પણ આપણે મજબૂતાઈથી સામનો કરી શકીશું। આગળ વાત કરીશું, સર્વે ખતમ, સહાય ક્યારે મળશે, પણ હાલ રોકાઈશું એક બ્રેક માટે।
વેલકમ બેક. તાવતે વાવાઝોડાથી બરબાદ થયેલા ખેડૂતોને હજુ સુધી સહાય ન મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વાવાઝોડાથી અસરગ્રસ્ત ખેડૂતો માટે રાજ્ય સરકારે સહાય પેકેજની જાહેરાત કરી હતી અને સર્વેની કામગીરી પણ પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ 6 દિવસ વીતવા છતાં પણ ભાવનગરના ખેડૂતોને હજુ સહાય નથી મળી. એક તરફ ચોમાસુ રાજ્યમાં શરૂ થવાની તૈયારીમાં છે, ત્યારે નવા પાકની વાવણી માટે ખેડૂતોને રૂપિયાની ખૂબ જરૂર છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે જલ્દીથી તેમને સહાય ચૂકવવામાં આવે. તાઉતે વાવાઝોડાના કારણે ગુજરાતના અનેક ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ખાસ કરીને વાવાઝોડા ગયા બાદ સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી હતી કે જે ખેડૂતોને નુકસાન થયું છે તેની જે વળતરની રકમ છે એ ખેડૂતોને ચૂકવવામાં આવશે, પરંતુ આટલા દિવસો વીત્યા છતાં સર્વેની કામગીરી પણ સરકાર કહે છે પૂર્ણ કરી દીધી છે, પરંતુ ખેડૂતોના ખાતામાં પૈસા પડ્યા છે કે નહીં. આપણી સાથે જે માર્કેટિંગ યાર્ડ છે તેના અત્યારે જે જિલ્લા બધા જે ખેડૂતો છે એ જોડાયા છે, આપણે સીધી ખેડૂતો સાથે વાત કરીશું. કાકા, ખાસ કરીને પૂછવા માંગીશ, કેવું નુકસાન છે, સર્વેની કામગીરી કેવી થઈ, વળતરની રકમ તમને મળી છે કે નહીં, શું કહેશો? હાલના તબક્કે તો લાઇટના ધાન જ્યાં છે હજી તો થાંભલા પણ ઊભા કર્યા નથી, અને હાલ કોઈ અમારા ગામમાં સર્વે થયો નથી. સરકાર કહે છે વળતરની રકમ ચૂકવી દેવામાં આવશે, વળતર કોઈ અમને કાંઈ મળ્યું નથી હાલ તારીખમાં. સરકાર કહે છે કે સર્વે થઈ ગયો છે, વળતર ખેડૂતોને મળી ગયું છે એમ, પણ વળતર કોઈને હજી સુધી મળ્યું નથી, બરોબર. અને આ વાવાઝોડામાં ખૂબ નુકસાન છે, બધા ખેડૂતોને કાંઈ રહેવા દીધું નથી ઉનાળો પાકમાં. એટલે સરકાર કહે છે કે વળતર આમ, પણ આપણે મુખ્યમંત્રીશ્રીને આપણે વિનંતી કરશું કે વળતર કરતાં એ કે આપણે આ ખાતર બિયારણને ધિરાણ છે ને એ બધું માફ કરવું જોઈએ. આ વળતરમાં કાંઈ વળે એવું જ નથી, બધાને બહુ નુકસાન છે. એટલે રૂપાણી સાહેબને આપણે વિનંતી કરીએ કે આ બધું ખાતર ધિયારણની જે લોનું છે ખેડૂતને એ બધી માફ કરે તો મેળાવે એવું છે. વળતર અમને કાંઈ મળ્યું જ નથી, અને ઝાડવા બધા ઉઈ ગયા છે, ઊંધા થઈ ગયા, મૂળિયા હોતી નીકળી ગયા છે. હવે સર્વે કરી જાય તોય તેમાં કાંઈ કહેવા તો આવતા નથી કે તમને સહાય મળશે, બસ એટલું કહીને વૈયા જાય છે. સહાય મળશે, સહાય કીધી મળશે, હું ખબર હવે સહાય તો આપતા નથી જી. આજ કેટલા દિવસ થઈ ગયા, ખેડૂત શું કરે, ચોમાસું ઉપર આવી ગયું છે, ખેડૂતને પૈસા જોઈ તો પૈસા તો કોઈ આપી શકતા નથી. બેંક એકાઉન્ટમાં પૈસા તમારા જમા થઈ જાય, બેંક એકાઉન્ટમાં પૂછવા જઈ તો એ કે આમાં કાંઈ પૈસા તો આવ્યા નથી. નહીં, અમારા ખાતામાં વળતરની રકમ નથી આવી, અને આ જે વળતરની રકમ છે ને એ ઘણી ઓછી છે, કારણ કે આના લીધે જે આપણા ખેડૂત છે જે બગાયતી પાક, ખાસ કરીને હું એક બગાયતી ખેડૂત છું, તો હું 5 વર્ષ પાછળ ધકેલાઈ ગયો છું, કારણ કે મારા તદ્દન બધા જ ઝાડવા ઉખડી ગયા છે. એટલે હવે એને ફરી વખત ઉગાડવા માટે ઓછામાં ઓછો 5 વર્ષનો સમય લાગશે. એ પ્રમાણે જે હેક્ટર દીઠ 1 લાખ રૂપિયા સહાય જાહેર કરી છે એ હું નથી માનતો કે સફિશિયન્ટ છે, અને આની માટે જે પાક ધિરાણ જે KCC એકાઉન્ટ છે એ બધા પણ માફ કરવા જોવે, અને બીજી અન્ય સહાય પણ આપવી જોવે, અને ખાસ કરીને રૂરલ એરિયાઝમાં જ્યાં હજી બગાયતી પાક ચાલુ છે પણ લાઇટ નથી આવી એટલે સુકાઈ રહ્યા છે, ત્યાં લાઇટ માટે પણ વ્યવસ્થા કરવી જોઈએ. ખેડૂતો કહી રહ્યા છે કે ખાસ કરીને હજી તો 50% ગ્રામ્ય વિસ્તાર એવો છે કે જ્યાં ખેડૂતોના ખેતરનો સર્વે પણ નથી કરવામાં આવ્યો, ત્યારે રકમ જમા પણ નથી થઈ, ત્યારે ઝડપથી આ જે સર્વેની કામગીરી છે એ ફરી શરૂ કરવામાં આવે અને ખેડૂતોને વળતરની રકમ ચૂકવણી કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. નવનીત દલવાડી, જી મીડિયા, ભાવનગર. અને આ સાથે અત્યારના સમાચારમાં બસ આટલું, થોડી વારમાં જુઓ સુરવંદના. નમસ્કાર. આ કાર્યક્રમના સ્પેશિયલ પાર્ટનર વિમલ બોલો.